નમસ્કાર. સ્વર્ણિમ ગુજરાતની ઉજવણીની દિશામાં એક ઊંચા કપરા ચઢાણ પર ડગ માંગતી ગુજરાત સરકારે આજે આપણી વચ્ચે બાયસેક અંતર્ગત સેટેલાઇટ બેઝ પ્રોગ્રામ દ્વારા ઉચ્ચ શિક્ષણ કમિશનર સાથે સીધી વાતચીત કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, ઉચ્ચ શિક્ષણના અનેક પ્રશ્નો છે. આ પ્રશ્નોમાં ગુણવત્તા સુધાર, વિદેશથી આવી રહેલી યુનિવર્સિટીઓ અને ક્વોલિટી એજ્યુકેશનના સંદર્ભમાં આજે એક ચર્ચાનો સૂર લઈને અમે તમારી સમક્ષ ઉપસ્થિત થઈ રહ્યા છીએ. આપણી ચર્ચાનો બેઝ છે હાયર એડ્યુકેશન એટ ધી ક્રોસ રોડ. મારી સાથે ચર્ચામાં સામેલ થઈ રહ્યા છે ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીમતી જયંતિ રવિ. એમની સાથે બેઠા છે ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી કે શાહ સાહેબ, અને એમની સાથે છે જોઈન્ટ ડાયરેક્ટર ઓફ હાયર એડ્યુકેશન શ્રી પુરોહિત સાહેબ. અને આ ચર્ચાની સાથે પ્રથમ સત્રમાં અમારી સાથે હતા વિજ્ઞાનની કોલેજના આચાર્યો, અને આ બીજા ભાગમાં અત્યારે ઉપસ્થિત છે અમારા સ્ટુડિયોમાં કોમર્સ કોલેજના વિવિધ આચાર્યો. હું આચાર્યશ્રીઓને વિનંતી કરીશ કે તેઓ પોતાની સ્વ ઓળખ સાથે આ કાર્યક્રમનો પ્રારંભ કરે. ગોપાલભાઈ. ડૉક્ટર ગોપાલ આર ભટ્ટ, પ્રિન્સિપલ HK કોમર્સ કોલેજ. નમસ્કાર. પ્રિન્સિપાલ ડૉક્ટર ઘનશ્યામભાઈ પટેલ, શ્રી સહજાનંદ વાણિજ્ય મહાવિદ્યાલય, આંબાવાડી, અમદાવાદ. પ્રિન્સિપાલ JR ત્રિવેદી, GLS ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમર્સ. Dr. Mona Kelchikar, Principal HL College of Commerce. Dr. Ashwin Purohit, Principal HA College of Commerce. Dr. Star Payal Iyer, RH Patel Arts and Commerce College, Nava Wadaj, Ahmedabad. થેન્ક યુ વેરી મચ. ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીમતી જયંતિ રવિ સાથે આ એક સીધી વાતચીતમાં આપણે જ્યારે ઉપસ્થિત છીએ ત્યારે મેડમને એક વાત પૂછવાનું જરૂર મન થાય કે રાજ્ય સરકાર એક કપરા ચઢાણ ભરી આગળ વધી રહી છે અને ઉચ્ચ શિક્ષણના ક્ષેત્રે બાયસેક પ્રોજેક્ટ દ્વારા એક ઉચ્ચતમ શિખર સર કરવા માટે આપ સજ્જ છો. ત્યારે મને એમ થાય કે આપણે અહીંયા બેઠેલા છે સ્ટુડિયોમાં જે મિત્રો ઉપસ્થિત છે તે, અને આપણી સામે દૂર દરાજના ગામડાઓની અંદર અને કેટલીક શહેરની કોલેજોની અંદર જ્યારે કેટલાક પાર્ટિસિપન્ટ્સ આપણી સાથે બેઠેલા છે, ત્યારે ઉચ્ચ શિક્ષણ એ ગ્લોબલાઇઝેશનના સમયમાં ક્યાં ઊભું છે એ અંગેની વાતથી આપ આપની વાતનો પ્રારંભ કરશો મેમ. થેન્ક યુ સુભાષભાઈ. આજના બાયસેગના માધ્યમ દ્વારા ગુજરાતભરની જે અલગ અલગ વિસ્તારોમાં જે કોલેજીસ છે અને ત્યાં આગળ ભણનાર જે વિદ્યાર્થીઓ છે તેમજ પ્રાધ્યાપક મિત્રો છે, આચાર્યશ્રીઓ છે, અને ખાસ કરીને આજે જે કોમર્સ કોલેજીસના 6 જેટલા આચાર્યશ્રીઓ, એન્ડ ઓફકોર્સ સુભાષભાઈ, યુ ટુ ઓલ ઓફ યુ, અને જે ઉપસ્થિત છે મારી સાથે આપણા જે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર ડૉક્ટર કે શાહ સાહેબ પણ ઉપસ્થિત છે, મારા કોલીગ શ્રી પુરોહિતજી પણ છે. આપણે બધાને અમારા બધા તરફથી આજે નમસ્કાર અને સ્વાગત પણ કરીએ છીએ. વી આર વેરી હેપી. આજે હું જે વાતચીત તમારી સાથે કરીશ એમાં ગુજરાતી અને અંગ્રેજી બંનેનું મિશ્રિત આપણે વાત એટલા માટે કરશું કે જ્યારે સુભાષભાઈએ ગ્લોબલાઇઝેશનની વાત કરી છે તો જરૂરી છે કે અંગ્રેજીની આપણી જ્ઞાન નોલેજ પણ થોડીક સજ્જ થાય. અને સાથે સાથે હું એક રાજ્ય સરકારની આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીની એક ફ્લેગશિપ યોજના છે જેનું નામ છે સ્કોપ, સોસાયટી ફોર ધ ક્રિએશન ઓફ ઓપોર્ચ્યુનિટીઝ થ્રુ પ્રોફિશિયન્સી ઇન ઇંગ્લિશ, એટલે અંગ્રેજી ભાષામાં કુશળતાથી આપણે તકો ઊભી કરવા માટેની આ સોસાયટી છે. તો એના CEO તરીકે પણ હું અત્યારે ચાર્જ સંભાળું છું. ત્યારે I think it is essential that I also speak to all of you in English. So I will use a mix of English and Gujarati to communicate. અને આજે જે આપણે બધા એક પહેલ કરી રહ્યા છે એને આપણે અંગ્રેજીમાં એ પણ કહી શકાય કે this is an all Gujarat integrated classroom. એટલે વર્ગખંડની જે નોર્મલ પરિભાષા હોય છે, ડેફિનેશન હોય છે કે 4 દિવારોની અંદર એક માહિતી અથવા શિક્ષણ અથવા જે શીખવાનું છે એની આદાન પ્રદાન આપલે થાય. હવે એ જ પ્રક્રિયા આજે આપણે એક નોટ ઇન અ પેસિવ મેનર બટ ઇન એન ઇન્ટરેક્ટિવ મેનર, એટલે એક તરફી નહીં પણ આપના પણ તરફથી અમે પ્રશ્નો, સુઝાવ, સૂચનો સાંભળવા માંગીશું. અને આ એક ખરેખર સાચા અર્થમાં ઇન્ટિગ્રેટેડ એટલે સંકલિત કહી શકાય ઓલ ગુજરાત, સમગ્ર ગુજરાતભરનું આ એક વર્ગખંડ છે આ માધ્યમ દ્વારા. અને એમાં જે જુદી જુદી કોલેજીસના
તમામ પરિવારના સભ્યો આજે બેઠા છે બધાને આઈ હોપ યુ આર ઓલ એબલ ટુ લિસન ટુ અસ એન્ડ વી વુડ વેલકમ યોર પાર્ટિસિપેશન ઇન ધીસ. આજે આ ડિસ્કશનને શરૂ કરતા કેમ કે આઈ એમ હિયર બેસિકલી ટુ લિસન ટુ ઓલ ઓફ યુ. આજે હું આપને બધાને સાંભળવા માટે બેસિકલી આઈ થિંક ધ ક્વેશ્ચન આના પહેલાં પણ જે સેશનમાં અમુક કોલેજીસ ઉપસ્થિત હતા આઈ વુડ ઓલ્સો લાઇક ટુ ક્લેરિફાય જરૂરી નથી કે તમે આ સેશનમાં પણ બેઠા રહો જે ત્યાં શ્રોતા તરીકે જોઈ રહ્યા છો અનલેસ યુ હેવ અ કોમર્સ ફેકલ્ટી ઇન યોર કોલેજ એન્ડ તમારા કોમર્સના જે વિદ્યાર્થીઓ છે કોમર્સના જે સ્ટાફ મેમ્બર્સ છે એમને જો આ માણવું હોય તો એબ્સોલ્યુટલી દે આર વેલકમ પણ ધ સાયન્સ પીપલ કેન સર્ટનલી ગો બેક ટુ ધેર ક્લાસીસ એન્ડ કેરી ઓન વિથ યોર નોર્મલ ટીચિંગ વર્ક. એન્ડ હવેથી અમે એ પણ અપેક્ષા રાખીશું વારાફરતી આપને બધાને પણ અહીંયા સ્ટુડિયોમાં આમંત્રિત કરવામાં આવશે જેમ કે વી વોન્ટ ઓલ ધ પ્રિન્સિપલ્સ to and the best principals because I believe all of you are the best principals. We want you to come here and be able to address all the students of Gujarat and convey your ideas, your thoughts, your views. તમારા જે વિચાર છે દૃષ્ટિકોણ છે તમારી જે સિદ્ધિઓ છે એ બધું તમે સફળતાના ગાથાઓ છે આ માધ્યમ દ્વારા એને શેર કરો તો આઈ થિંક ઇટ વિલ ઇન્સ્પાયર એવરીબડી એન્ડ આઈ વિલ ઓલ્સો એક્સપેક્ટ કે તમારા જે કોલેજમાં જે ટીમ જોઈ રહી છે એમાંથી the best or possibly the most outstanding students, preferably a girl student and a boy student, વિદ્યાર્થી અને વિદ્યાર્થીની બંને તરફથી પણ ટેલિફોન પર અમને કંઈક ફીડબેક આપવામાં આવે કે એમને આ પરિચર્ચામાં શું એમાં ગમ્યું વોટ વોઝ ધ ટેક અવે ફોર ધેમ આમાંથી એમને શું લાગ્યું કે ખરેખર આપણે આ કરવા જેવું છે અથવા કોઈ એમના સજેશન્સ હોય તો વી વુડ સર્ટનલી વેલકમ દેટ. વી ઓલ્સો વોન્ટ યુ ટુ પાર્ટિસિપેટ. અમે એ પણ ઈચ્છીએ છીએ કે આપના તરફથી અમને પોસ્ટકાર્ડ્સ કે લેટર્સના ફોર્મમાં પણ કંઈક ફીડબેક મળે કેમ કે ખરેખર આ એક સાધન છે અને એની સ્ટ્રેન્થ કે તાકાત ખરેખર કેટલી એની ઉપયોગિતા આપણે બધા કરીએ છીએ એના ઉપર નિર્ભર છે. સો વાઇલ ધીસ હાઈવે હેઝ બીન ક્રિએટેડ ફોર ટ્રાન્સમિટિંગ ઇન્ફોર્મેશન ઇફ દેર આર નો વ્હીકલ્સ પ્લાઇંગ ઓન ઇટ એની અંદર કોઈ ગાડીઓ નહીં જાય તો બિલકુલ ઇટ વુડ બી અ highway which is sumsam, there'll be nothing on it. So we want a lot of traffic, a lot of volume of information being shared up and down in both directions. Have now setting the tone for today's conversation, હું ઈચ્છું છું કે આપણે જેમ બધા જાણીએ છીએ the main issues that confront higher education, especially in the context of globalization, આજે આપણે વૈશ્વિકરણની ભૂમિકા એ જે જ્યારે કોન્ટેક્સ્ટ એ સંજોગોમાં જ્યારે આપણે બેઠા છીએ ત્યારે હું માનું છું કે 3 અગત્યની ડાયમેન્શન્સ કે પરિમાણો છે કે જેને આપણે એડ્રેસ કરવા જોઈએ. સૌથી પહેલાં આવે છે ધી ઇશ્યુ ઓફ એક્સેસ એટલે ખરેખર આપણા ત્યાં જે ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો એવો એક શબ્દ તમે અવારનવાર સાંભળ્યું હશે. હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ માટે પણ આ એક અગત્યનું માપદંડ છે. હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં જેમ આપણા ત્યાં પણ આઈ થિંક દેર ઇઝ અ શ્લોક સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ. સો this is not something new for us or our country, but human development indexમાં પણ આ જ 3 માપદંડો health, education and per capita GDP એટલે લાઇવલીહુડ કેવી છે પર કેપિટા 3 માપદંડોના આધારે એ 3નું એક વેઇટેજ ઇક્વલ વેઇટેજ આપીએ છીએ. પછી એક ઇન્ડેક્સ પર આપણે આવીએ છીએ. એમાં ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો જે છે એક અગત્યનું અંક છે કે જે which contributes towards calculating the human development index, and therefore the first dimension of good higher education would be the extent વ્યાપ access. આપણે જે કહી કે છોકરાઓ enrollment ratio એટલે it's a very simple આ શબ્દ કંઈ it is not rocket science as I keep telling you. It's a very simple number. gross enrollment ratio એટલે શું? would somebody like to clarify or would you like me to explain this? એકેડેમિક વર્લ્ડમાં વાત કરવી છે તો એનરોલમેન્ટ ઓફ સ્ટુડન્ટ્સ એઝ the participating and taking entry in the educational institutions. That is the meaning. What Gopal Bhai said is certainly the principle, the idea behind it, but it is a mathematical number and it is very simple. આપ બધા કોમર્સના લોકો છો એટલે I think at the cost of repeating, the teacher in me wants to share something with you. Gross enrollment ratio is very simple. એમાં એક ન્યુમરેટર હોય છે અને ડિનોમિનેટર હોય છે. ન્યુમરેટર એટલે ગુજરાતીમાં શું કહીએ છીએ? અંશ. અને નીચે હોય છે તે છેદ. અંશ અને છેદ. હવે અંશમાં કંઈ નથી. આપણા ત્યાં જે ઉચ્ચ શિક્ષણની જે સંસ્થાઓ છે એમાં કેટલા લોકો સામેલ થયા છે, દેટ ઇઝ ધ ન્યુમરેટર, અંશ.
અંશની અંદર કેટલા લોકો ઉચ્ચ શિક્ષણના ક્ષેત્રોમાં ભણી રહ્યા છે એમની હેડ કાઉન્ટ 10, 15, 20, 40 ટોટલ સમેશન આખા રાજ્યમાં જેટલા છે દેટ વિલ બી ધ ન્યુમરેટર. ડિનોમિનેટરની અંદર આપણે 18થી 23 વય જૂથ જે વસ્તીની અંદર કેટલા લોકો રહે છે દેટ ઇઝ ધી ડિનોમિનેટર. એટલે ડિનોમિનેટરમાં 18 to 23 ની જે એજ ગ્રુપ છે પોપ્યુલેશનમાં એ કેટલા લોકો છે એ નીચે આવે છે. તો આપણા ત્યાં ગુજરાતમાં જ્યારે આનું આપણે રેશિયો કાઢીએ તો ઇટ ઇઝ લેસ દેન ધી નેશનલ એવરેજ. નેશનલ એવરેજ ઇઝ અબાઉટ 11% જેટલી જે રાષ્ટ્રીય એનું જે સરવાળો છે અને ગુજરાતમાં જે છે વી આર મોર દેન 9 બટ લેસ દેન 10. તો આ પણ ખરેખર ઇટ ઇઝ નોટ સમથિંગ દેટ વી શુડ બી happy about or complacent about. In fact, we ought to change this dramatically. આપણે બધાએ બિલકુલ એને તાત્કાલિક પરિવર્તિત કરવું જ જોઈએ. આની સરખામણીમાં એક વાત મૂકવા માંગુ છું કેમ કે આજે બધા વિદ્યાર્થીઓ સાંભળે છે અને મને પૂરો વિશ્વાસ છે. I have a lot of faith in the ability of our students, the imagination that they have, their ability to grapple with new concepts. ઓસ્ટ્રેલિયામાં gross enrollment ratio is more than 100. How is it? Why is it? એટલે અત્યારે તમારા ટેલિફોન પર મારે પછી જવાબો જોઈએ છે એટલે આપના તરફથી કોઈ જવાબ આપી શકે તો આઈ વિલ બી વેરી હેપી. ઓસ્ટ્રેલિયા જેવા એક દેશમાં ને એ હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં પણ કદાચ 4થા કે 5મા નંબરમાં છે. આ કારણસર કદાચ જીડીપીમાં એટલું બધું એમનું આગળવર્તી પરફોર્મન્સ નથી બીજી બધી બાબતોમાં, બટ બિકોઝ ઓફ ધ GER ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો વિચ ઇઝ 100+, they are right at the top. એટલે 3જા 4થા નંબરમાં એ લોકો આવી શક્યા છે અને કેમ થઈ રહ્યું છે એ પણ આપણે એક ઇટ ઇઝ અ કોયડો કહેવાય ને, puzzle for all of you. I would like you to think about it and share the response. So having said that, I come back to the 3 dimensions. First, જે ડાયમેન્શન છે કે પરિમાણ છે તે છે વ્યાપ, એક્સેસ. બીજું જે ડાયમેન્શન છે દેટ ઇઝ અબાઉટ ક્વોલિટી. એને આપણે અંગ્રેજીમાં અચીવમેન્ટ પણ કહીએ છીએ, ગુણવત્તા કહીએ છીએ જેને ગુજરાતીમાં. So it's not just about quantity, but it's also the second dimension is about quality of higher education. અને જે ત્રીજું આવે છે it is about જેને આપણે અંગ્રેજીમાં કહીએ છીએ equity, inclusive education અથવા સમાંતર શિક્ષણ. એનો અર્થ છે કે કોઈ છેવાડાના વિસ્તારના જે લોકો હોય, વિદ્યાર્થીઓ હોય એ આ સમગ્ર પ્રક્રિયાથી વંચિત ન રહી જાય. એટલે બધાને સમાન તક મળે. અલગ અલગ જ્ઞાતિના હોય, દાખલા તરીકે આપણા ત્યાં વનબંધુ યોજના છે, સાગરખેડુ યોજના છે. એ પાછળનું ધ્યેય પણ એ છે કે ભૌગોલિક રીતે, જ્યોગ્રાફિકલ રીતે જે અલગ અલગ વિસ્તારોમાં વસતા વિદ્યાર્થીઓ હોય એમને પણ પરિપૂર્ણ લાભ ઉચ્ચ શિક્ષાનું મળે. અને એ જ રીતે ડિફરન્ટ કાસ્ટ, ઇવન એકોનોમિકલી, માનો કે સિટીમાં જે સ્લમ એરિયાઝમાં વસનાર વિદ્યાર્થીઓ છે, ઇટ શુડ નોટ બી ધી એજ્યુકેશન શુડ નોટ બી સમથિંગ દેટ ઇઝ ઓનલી ધી right of a few people. Literally everybody has a right to education. That is the idea behind equity. એટલે આ 3 માપદંડો અથવા dimensions, પરિમાણો જે આપણે વાત કરી, one is access, વ્યાપ, second is about achievement or quality or ઉત્કૃષ્ટતા એને કહી શકાય, અને third is about equity or inclusiveness. આટલું કહીને I would like today's discussion to possibly focus on these 3, and I would like to at the end probably step in to acknowledge the suggestions and see how to take them forward. થેન્ક યુ વેરી મચ મેડમ. બહુ જ મોટી વાત એમણે આપણી વચ્ચે મૂકી દીધેલી છે. અને જ્યારે ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે ડૉક્ટર કે શાહને પૂછવાનું મન થાય કે તમે જે વિસ્તારમાંથી આવો છો ત્યાં મોટા શહેરોની સંખ્યા ઓછી છે અથવા તો નહિવત છે, અને ત્યારે એ વિસ્તારની કોલેજો એ આવનારા દિવસોમાં જે પરિસ્થિતિનો સામનો કરવાની છે એ માટે આપની યુનિવર્સિટી અને આપની કોલેજના આચાર્યો કેટલા સજ્જ છે? આપણી યુનિવર્સિટી રાજ્યના 4 પછાત વિસ્તારો જિલ્લાઓમાં કાર્ય કરી રહી છે, પણ વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહી છે. અમે જોયું પણ છે કે માસ્ટર ઓફ સોશિયલ વર્કમાં જે ઘણા સમાજના નીચલા વર્ગમાંથી આવે છે એમને જ્યારે પ્રિન્સિપાલો અને એમને માર્ગદર્શન આપ્યું કે તમારે કોમ્પિટિટિવ વર્લ્ડમાં રહેવું હશે તો ઇંગ્લિશ પણ શીખવું પડશે, કોમ્પ્યુટર ફ્રેન્ડલીનેસ પણ કરવી પડશે, અને અમારા આશ્ચર્ય સાથે એ લોકો સંપૂર્ણ સહભાગી થયા અને શિક્ષકોએ પણ એમાં ખૂબ રસ લીધો. કેમ્પસ પ્લેસમેન્ટમાં પણ જ્યારે અમે અન્ય કંપનીઓ સાથે પ્રયત્ન કરી રહ્યા હતા ત્યારે એમનો એ જ પ્રશ્ન હતો કે અહીંયા ભૌગોલિક પરિસ્થિતિ જુદી છે, એમના પ્રોનાઉન્સીસ જુદા છે, પણ અમારા શિક્ષકો ઉત્સાહી હતા કે જરૂર હશે તો અમે એમને
પ્રોનાઉન્સિસમાં પણ ટ્રેનિંગ આપીશું, જ્યાં જરૂર હશે ત્યાં એને ડી ટ્રેનિંગ પણ કરીશું, ડી લર્નિંગ કરીશું. અને પછી તો એવો એક રેપોર્ટ એસ્ટાબ્લિશ થયો કે નોર્થ ગુજરાત યુનિવર્સિટીના નામથી જાય તો વિદ્યાર્થીઓને સ્વીકારતા. આ એક લિમિટેડ એક્સપેરિમેન્ટ થયો, પણ આને હજુ આગળ લઈ જવા માટે અને જ્યારે સરકાર આ બાબત ખૂબ ચિંતિત છે, શિક્ષણ ડિપાર્ટમેન્ટ ઘણો પ્રોએક્ટિવ છે અને જ્યારે કમિશનર હાયર એજ્યુકેશન તરફથી આપણને આમાં પૂરો સપોર્ટ મળ્યો છે, ખૂબ ઇનિશિયેટિવ લેવાય છે, ત્યારે આ કાર્યક્રમને આપણે આગળ કેવી રીતના લઈ શકીએ તે આપણા પ્રિન્સિપાલ્સ અહીંયા પણ બેઠા છે, ત્યાંથી પણ ઇન્ટરેક્ટિવ ચર્ચામાં એ ભાગ લેશે. અને જ્યારે બાયસેગના માધ્યમથી આપણે જુદા જુદા કોર્સ કન્ટેન્ટ્સ ટેલિકાસ્ટ કરવાના છે, તો એનો કેવી રીતના ઉપયોગ વધુમાં વધુ થઈ શકે અને એમાં તો પ્રિન્સિપલો ઓન સ્પોટ છે તે આપણને કહી શકે. નહીં તો બીજા પણ રાષ્ટ્રીય સ્તરે આવા ઘણા પ્રોગ્રામો થયા છે, ઉચ્ચ ક્વોલિટીના પ્રોગ્રામો તૈયાર થયા છે, પણ એનું યુટિલાઇઝેશન કઈ રીતના વધુ થઈ શકે. તો આમાં શરૂઆતમાં માસ પર મૂકી દઈએ તો એનો રિસ્પોન્સ કેમ મળશે કે જે હજુ સુધી 12માં સ્કૂલોમાં છે કે સ્ટાર બેચ નક્કી કરીને એને તમે આપો ને એ મોડેલ તરીકે બીજી બેચોને એક પ્રોત્સાહિત કરે એ શિક્ષકો, તો એ રીતના આપણે આગળ વધી શકીએ છીએ કે પછી કમ્પલસરી એને એઝ અ પાર્ટ ઓફ સિલેબસ કરીએ કે ફિક્સ ટાઈમિંગ આપીએ કે આ ફર્સ્ટ યરનો કોર્સ છે, આ સેકન્ડ યરના કોર્સિસ છે, કે અમુક આ એડ ઓન કોર્સિસ છે, સ્કિલ ડેવલપમેન્ટના કોર્સિસ છે. અને વિદ્યાર્થીને પેરેન્ટ આપણે ગમે તે કહીએ કે સિન્સિયર નથી, કે એ વધારેમાં વધારે સિન્સિયર છે. મેડમે પણ કહ્યું કે આજે એમનામાં ઉત્સુકતા વધારે છે, કામ કરવાની ધગશ છે, ફક્ત આપણે એમને ચેનલાઇઝ કરવાના છે. અને જ્યારે હવે આપણા બીજા માધ્યમો મળ્યા છે ત્યારે આપણે એમને કેમ ચેનલાઇઝ કરી શકીએ. બીજું જે ઇન્ટરનેશનલ યુનિવર્સિટીઝ આવી રહી છે ત્યારે એક રિસર્ચ અને રિસર્ચના સ્ટાન્ડર્ડ માટે પણ ખૂબ જ અગત્યના પગલાઓ યુનિવર્સિટી કક્ષાએ પણ લેવાના છે. આના માટે યુજીસી પણ ખૂબ ચિંતિત છે અને યુજીસીએ દરેક યુનિવર્સિટીને ગાઈડલાઇન્સ આપી છે કે પીએચડી એમફિલના પ્રવેશ એના સ્ટાન્ડર્ડ્સ કેવી રીતના મોનિટર કરવા. તો આજની આ મિટિંગમાં આ બધા મુદ્દાઓને લઈને આપણે ચર્ચા કરીશું તો કંઈક નવો પાથનું સૂચન થશે. હા ગોપાલભાઈ, ડૉક્ટર કે શાહે આ એક બહુ મહત્વનો મુદ્દો છેડી દીધો છે કે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાંથી આવતી કોલેજો માટે જ્યારે આચાર્યો, એના અધ્યાપકો અને વિદ્યાર્થીઓ એ બધા જ ખૂબ સારી રીતે સજ્જ થઈ રહ્યા છે, ત્યારે ગુજરાત યુનિવર્સિટી અને શહેરની પેરીફરીમાં આવેલી કોલેજોએ કયા પ્રકારની ચેલેન્જીસ એ આવનારા દિવસોમાં ફેસ કરવાની છે? ખાસ કરીને તમને જ્યારે પૂછું છું ત્યારે હું કોમર્સ કોલેજોના આચાર્યો કઈ રીતે સજ્જ થશે એ અપેક્ષિત છે આ બાબતે. અત્યારના સંજોગોમાં